Hi, good morning friends. Today we can discuss about method of separation with illustration curve. In ion exchange chromatography, two type of resins. One is cation and second one is anion. बराबर. We know that type of cation or anion exchanger. Equivalent ion with mobile phase solvent containing cation or anion containing આવશે એ જોઈ લેજો. This chromatography work on this basis કે રેઝિન હોય ને જો તમે પોઝિટિવ આયન લઈ લો તો રેઝિન આયનમાં પોઝિટિવ આયન જોઈન્ટ થઈ જાય અને પ્રોટોન જે છે એ મુક્ત થાય અને જો એની સાપેક્ષે આર પ્લસ ઓએચ માઇનસ રેઝિન લીધેલો હોય નેગેટિવ આયન તરીકે સીએલ માઇનસ હોય તો ઓએચ માઇનસ મુક્ત થઈ જાય સીએલ માઇનસ જોડાઈ જાય તો હાઇડ્રોક્સિલ આયન જે છે એ રિપ્લેસ થાય. ઓએચ માઇનસ છે એને હાઇડ્રોક્સિલ કહેવાય. બરાબર. As we have seen, the resin may be cationic or anionic. When one type of ion separate from the resin, equivalent number of ion get attached to the resin. હવે એની મેથડ જોઈએ. The working method of the ion exchange chromatography depend on the absorption chromatography. Different cation have different capacity to undergo exchange reaction on the surface of a given exchanger. તો આની વર્કિંગ મેથડ જે છે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીની એ એબ્સોર્પ્શન ક્રોમેટોગ્રાફી ઉપર ડિપેન્ડ કરે છે. ડિફરન્ટ કેટાયન હોય કે એનાયન હોય એ ડિફરન્ટ કેપેસિટી હોય એમની એક્સચેન્જ રિએક્શન કરવાની સરફેસ ઉપર. બરાબર. The capacity of an ion undergo exchange reaction had been found to depend upon the charge and the size of the hydrated ion in the solution. કે હાઇડ્રેટેડ આયનનું જે ચાર્જ છે અને સાઇઝ છે એ સોલ્યુશનમાં કેટલું હોય એના ઉપર ડિપેન્ડ કરે છે. Under similar conditions, the capacity has been found to increase in the charge on the ion but decrease in the charge. બરાબર. ચાર્જમાં જે છે ડિક્રીઝ થાય with the increase in size of the hydrated ion. બરાબર. જેમ ચાર્જ ઇન્ક્રીઝ થાય એમ ડિક્રીઝ ઇન ધ ચાર્જ ઓન ધ આયન. આયનનો જે ચાર્જ છે એ ડિક્રીઝ થાય અને સાઇઝ જે છે હાઇડ્રેટેડ આયન એ વધતી જાય. એન એપ્રોપ્રિએટ રેઝિન ઇઝ ફિલ્ડ ઇન ધ કોલમ. કે એપ્રોપ્રિએટ રેઝિન જે હોય છે એને ફિલ્ડ કરવામાં આવે છે. બરાબર. કોલમમાં. હિયર રેઝિન એક્ટ એઝ એન આયન એક્સચેન્જર. રેડી. તો એ રીતે જે છે એપ્રોપ્રિએટ રેઝિનને ટૂંકમાં કોલમમાં ફિલ કરવામાં આવે. હિયર રેઝિન એક્ટ એઝ એન આયન એક્સચેન્જર. કે હવે તમે જે રેઝિન ફિલઅપ કરેલો છે એ આયન એક્સચેન્જર હશે, નોટ એસ્ટોર્બેટ. એસ્ટોર્બેટ તરીકે વર્ક નહીં કરે. The mixture of sample is start from the top of the column. હવે જે મિક્સર છે એને ટોપ ઓફ ધી કોલમથી એડ કરવામાં આવે. એ સોલન્ટ ઇઝ યુઝ ફોર ઇલ્યુશન. કે સોલન્ટ જે છે ઇલ્યુશન માટે વાપરવામાં આવે છે. એક્સચેન્જ ઓફ આયન ટેક પ્લેસ બિટવીન રેઝિન એન્ડ સોલ્યુશન. The ion which get exchanged faster remain in upper portion of the column. કે જે આયન ઝડપથી એક્સચેન્જ થાય એ ઉપરના પોર્શનમાં રહી જાય અને જે વેરી લેસ હોય એ રિમેન ઇન ધ લોઅર રિજન, એ લોઅર રિજનમાં લઈ જાય કોલમમાં. When the chromatography develop, appropriate eluent is used for illusion. હવે જે આયન એક્સચેન્જર છે એને બહાર કાઢવા માટે એપ્રોપ્રિએટ ઇલ્યુએન્ટનો ઉપયોગ થાય. ધ ફ્રેક્શન ઓફ ડિફરન્ટ કમ્પોનેન્ટ આર કલેક્ટેડ. કે હવે ફ્રેક્શન જે છે ડિફરન્ટ કમ્પોનેન્ટને એ કલેક્ટ કરવામાં આવે. બરાબર. તો આ રીતે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ થાય છે અને એની વર્કિંગ મેથડ છે. હવે પછીનો ક્વેશ્ચન જે છે એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. સેપરેશન ઓફ આયન ઓફ લેન્થેનાઇડ એલિમેન્ટ. કે લેન્થેનાઇડ એલિમેન્ટનું સેપરેશન કઈ રીતે થાય. તો કે વેન ધ ક્રોમેટોગ્રામ ઇઝ ડેવલપ મિક્સર ઓફ એમોનિયમ સાઇટ્રેટ એન્ડ સાઇટ્રિક એસિડ. એ બે યાદ રાખજો. એમોનિયમ સાઇટ્રેટ એન્ડ સાઇટ્રિક એસિડ ઇઝ યુઝ એઝ ડેવલપિંગ સોલન્ટ ફોર ઇલ્યુશન. કે ડેવલપિંગ સોલન્ટ તરીકે ઇલ્યુશન માટે ઉપયોગ થાય છે. ધ ડિફરન્ટ કમ્પોનેન્ટ આર કલેક્ટેડ એઝ ડિફરન્ટ ફ્રેક્શન. કે ડિફરન્ટ કમ્પોનેન્ટ છે એ કલેક્ટ કરવામાં આવે ડિફરન્ટ ફ્રેક્શન માટે. When a graph is drawn from concentration versus volume of eluent, the graph comprises different peak corresponding different ion present in the mixture. હવે આપણી જે લેન્થેનાઇડ એલિમેન્ટની આખી સિરીઝ છે એમાં જે તત્વો હાજર હશે જે પ્રમાણેના એ પ્રમાણેના તમને પીક જોવા મળશે. ધ ગ્રાફ ઓફ સેપરેશન ઓફ લેન્થેનાઇડ બાય આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી ઇઝ અંડર. કે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી ઉપરથી તમે લેન્થેનાઇડ એલિમેન્ટનું સેપરેશન કરી શકો છો. તો લેન્થેનાઇડ એલિમેન્ટના સેપરેશન જે છે એ આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીના એક્ઝામ્પલ તરીકે તમે વાપરી શકો. હવે મોસ્ટ કોમન પ્રોપર્ટી ઓફ આયન એક્સચેન્જર્સ આર એસ ફોલો. કે મોસ્ટ કોમન પ્રોપર્ટી કઈ કઈ છે આયન એક્સચેન્જરની. તો એમાંનું પહેલું, ધે આર ઓલમોસ્ટ ઇનસોલ્યુબલ ઇન વોટર. કે વોટરમાં કેવા હોય છે, ન ઓગળતા હોય એવા, ઇનસોલ્યુબલ. એન્ડ ઓર્ગેનિક સોલન્ટ સચ એઝ બેન્ઝીન, કાર્બન ટેટ્રાક્લોરાઇડ એન્ડ ઇથર.
કે બેન્ઝીનમાં કાર્બન ટેટ્રાક્લોરાઇડ એટલે CCl4 અને ઇથર એમાં પણ ઓગળતા નથી. દે આર કોમ્પ્લેક્સ ઇન નેચર એન્ડ પોલિમરિક વિથ ક્લોઝ લિંકેજ, કે એ જે છે નેચરમાં કોમ્પ્લેક્સ હોય, એના જે સ્ટ્રક્ચર છે ખૂબ જ મોટા મોટા હોય છે અને ક્રોસ લિંકેજ કરેલા હોય છે. ઇટ શુડ નોટ બી અફેક્ટેડ બાય પીએચ, કે એના ઉપર પીએચનો કાંઈ ફરક પડતો નથી. ધે હેવ સફિશિયન્ટ અમાઉન્ટ ઓફ ક્રોસ લિંક, કે ક્રોસ લિંક થાય એની સફિશિયન્ટ એમાઉન્ટ જે છે એ એમાં હાજર હોય છે. They have active or counter ion that will exchange reversible with other ions in the surrounding on it, કે અધર આયન હારે સરાઉન્ડિંગ થાય એ પ્રકારનું હોય છે. It should be hydrophilic in nature. હાઇડ્રોફિલિક હોય છે, પાણીની નજીક જાય, પાણીથી દૂર ન ભાગે. હાઇડ્રોફોબિક હોય તો પાણીથી દૂર ભાગે, હાઇડ્રોફિલિક હોય તો પાણીથી નજીક જાય છે. It should be porous in nature, કે એ પોરસ હોય. It should be heavier than water, કે વોટર કરતાં કેવો હોય છે, ભારે હોય છે. Now factor affecting the exchange phenomena. હવે કયા કયા ફેક્ટર છે જે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી ઉપર અફેક્ટ કરશે? પેલું કેરેક્ટરિસ્ટિક ઓફ રેજિન, કે રેજિનની કેરેક્ટરિસ્ટિક, રેજિન તમે કયા પ્રકારના વાપરો છો એના ઉપર ડિપેન્ડ કરે. બીજું કોન્સન્ટ્રેશન ઓફ ધ સોલ્યુશન, કે તમે જે દ્રાવણ લીધેલું છે એનું કોન્સન્ટ્રેશન કેટલું છે એના ઉપર ડિપેન્ડ કરે. થર્ડ પોઈન્ટ છે વેલેન્સી ઓફ ધ આયન વિચ આર એક્સચેન્જીસ, કે આયનની વેલેન્સી કેટલી છે. એટ ધ વેલેન્સી ઓફ ધ આયન ઇન્ક્રીઝ, ધ રેટ ઓફ આયન એક્સચેન્જ ઓલ્સો ઇન્ક્રીઝ એટ લો કોન્સન્ટ્રેશન, કે લો કોન્સન્ટ્રેશન હોય તેમ છતાં આયન એક્સચેન્જ જે છે ઇન્ક્રીઝ થતા જાય. એક્ઝામ્પલ તરીકે તમને આપ્યું છે થોરિયમ TH+4, એલ્યુમિનિયમ Al+3, કેલ્શિયમ +2 અને Na+. તો થોરિયમ જે છે એમાં સૌથી વધારે જોવા મળે, બરાબર. વેલેન્સી ઇન્ક્રીઝ થાય એમ રેટ ઓફ આયન એક્સચેન્જ ઇન્ક્રીઝ થાય, એટલે ચડતા ક્રમમાં. When the valency and concentration of the ion is same, the rate of resin exchange increase, the size of ion increase, કે જેમ સાઇઝ આયનની વધતી જાય એમ આયન જે છે એ પણ ઇન્ક્રીઝ થતું જાય. H+, પછી સીઝિયમ, રૂબેડિયમ, પોટેશિયમ, એમોનિયમ, સોડિયમ અને છેલ્લે લિથિયમ. પછી નેગેટિવ આયન એક્સચેન્જ રેટ ઇઝ ફોલો. નેગેટિવ આયન હોય તો એનો આયન એક્સચેન્જ રેટ જે છે એ આ પ્રમાણે થાય. સૌથી પહેલાં આયોડિન I-, NO3- એટલે નાઇટ્રેટ, Br-, Cn-, OH- અને છેલ્લે F-. As the size of the resin particle is smaller, surface are increase, કે સાઇઝ રેઝિનની વધે, સ્મોલર થાય એમ સરફેસ જે છે એ વધતી જાય. હેન્સ ધ રેટ ઓફ એબ્સોર્પ્શન ઇન્ક્રીઝ એન્ડ વેલેન્સી આયન એન્ડ કોન્સન્ટ્રેશન, કે આ બધું પણ વધતું જાય છે. Low concentration is required for higher valency ion, while higher concentration necessary for low valence ion, કે લો કોન્સન્ટ્રેશન હોય તો હાઈ વેલેન્સી આયન જોઈએ, અને જો હાઈ કોન્સન્ટ્રેશન હોય તો લો વેલેન્સી આયન જોઈએ. ત્યાર પછી આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે? મોસ્ટ આઈએમપી છે. સોફ્ટનિંગ ઓફ હાર્ડ વોટરને સોફ્ટ બનાવવા માટે. સેપરેશન ઓફ લેન્થેનાઇડ એન્ડ એક્ટિનાઇડ એલિમેન્ટ, કે લેન્થેનાઇડ અને એક્ટિનાઇડ સિરીઝ જે છે એના એલિમેન્ટને ટૂંકમાં સેપરેટ કરવા માટે. સેપરેટ ઓફ એમિનો એસિડ, કે એમિનો એસિડના સેપરેશનમાં. સેપરેશન ઓફ હેલાઇડ, કે Cl, ક્લોરિન, બ્રોમિન અને આયોડિનના જે દ્રાવણ છે એના ટૂંકમાં સેપરેશન કરવા માટે. સેપરેશન ઓફ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, કે ફોર ઓર્ગેનિક કમ્પાઉન્ડ ના સેપરેશન માટે. ધેન આફ્ટર સેપરેશન ઓફ આલ્કેલોઇડ લાઇક પાપાવેરિન, નિકોટિન સેપરેશન ઓફ આલ્કેલોઇડ. ધેન આફ્ટર સેપરેશન ઓફ રેડિયો એક્ટિવ એલિમેન્ટ, કે આપણા જે રેડિયો સક્રિય તત્વો છે એના સેપરેશન માટે. ધેન આફ્ટર પ્યોરિફિકેશન ઓફ પેટ્રોલ, કે પેટ્રોલનું પ્યોરિફિકેશન કરવા માટે પણ આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ થાય. ફોર ધ ડિટર્મિનેશન ઓફ ન્યૂ એલિમેન્ટ, કે નવા એલિમેન્ટ તમે જે ગોતેલા છે એના ડિટર્મિનેશન માટે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી વપરાય છે. બાય ધીસ મેથડ, દાખલા તરીકે નવા એલિમેન્ટ ક્યાં છે તો કે ફર્મિયમ, મેન્ડેલિયમ, આઇન્સ્ટેનિયમ, આ બધાના ડિટર્મિનેશન માટે ટૂંકમાં આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફીનો ઉપયોગ થાય છે. ચાલો ભાઈ, હવે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જે છે એ આપણે ટીક કરી લઈએ. તો સૌથી પહેલાં 5 માર્કના આપણે ચેક કરીએ. તો 5 માર્કમાં ક્વેશ્ચન નંબર સૌથી પહેલાં કરી નાખો, પહેલાંથી ચાલુ કરાવો. તો ક્વેશ્ચન નંબર 1, ત્યાર પછી ક્વેશ્ચન નંબર 6, ક્વેશ્ચન નંબર 8 અને ક્વેશ્ચન નંબર 10. બરાબર, તો આટલા ક્વેશ્ચન છે. અને 3 માર્કમાં આપણે ટીક કરવા જઈએ તો 3 માર્કમાં પહેલો, પછી
10મો, પછી 13મો, પછી 18મો અને 19મો. બરાબર, તો આટલા ક્વેશ્ચન કરી નાખજો, 2 માર્કમાં બધા અને 1 માર્કમાં બધા. બરાબર, તો આ સાથે આપણું ક્રોમેટોગ્રાફી ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. બરાબર, આવતીકાલથી આપણું જે છેલ્લું ચેપ્ટર છે એરર એન્ડ સ્ટેટિસ્ટિક્સ, એ આપણે આવતીકાલથી ચાલુ કરીશું. આભાર.